સિંધુએ સરકાર જીતવી દાખલા સિંધુએ સરકાર જીતવી દાખલા કેટલા માણસો હતા, કેટલા ભુવા છે, કોઈ મને ભગવાનની દેવીને પૂછ્યું કે મને તને શેનું દુઃખ છે? કોક હોય મને તને શેનું દુઃખ છે? આમ તો આમાં પાઘડીઓ વાળા કોઈ નથી, કોઈને નાનપણથી માવતર વી ગયા છે. અમારે રાયધનભાઈ મારી બેનની નો ભૂવો, એને નાનપણથી બાપનો સસર સાયો જોયો નથી, બાપનો એ સસર સાયો જોયો નથી, બાપનો પ્રેમ જોયો નથી. ગઈ વખત અમારા મનજી બાપા હતા, મારી નાયત દેવીને કહેતા હતા કે રે મળે મારી વસ્તીની સેતરતી નો જેમ કુંજડીએ બસડા કુંજડી સરી કાળવા કરે જન બસડા ને મૂક્યા બેટ લીધ્યું વિદેશની લીધ્યું વિદેશની વાટું બોલો ઝઘડો સો વાણિયો. સિંધુએ સરકાર જીતવી દાખલા અને જાવા મંદિરની ખેપે વઈ જાય ને તેથી ઝઘડો સા વાણિયાના બસડા દરિયાના કાંઠે ઉભા બાપાને ભલામણ કરતા હોય, બાપ વેલો વી આવી જો એમે તારી વાત જોશું દરિયાના કાંઠે. એ બાપા અમને મૂકીને જાસ એ વેલો વિયાવજે તારી અમે વાત જોઈ અમે દરિયાના કાંઠે જેનો બાપ વઈ ગયો હોય ને દુનિયામાં રાયધન બુઆ મુનાભાઈ નટુભાઈ દરિયાને ખારો સુગાવા કીધો છે. મારી નાયત એ દરિયાને સુલેવા ખારો કીધો છે. દરિયામાં કોઈ નાના નાના છોકરાનો બાપ વઈ ગયો હોય, કોઈ બેનનો ભાઈ વઈ ગયો હોય, કોઈ દીકરીનો બાપ વઈ ગયો હોય, કોઈ અવળાનો ભરતાર વઈ ગયો હોય, પછી દરિયાના કાંઠે બેઠા બેઠા રોતા હોય ને એના આહુડા દરિયામાં ભર્યા ને એના આહુડાથી દરિયાને ખારો કરી નાખ્યો. એમાં જગ્યામાં આય મારી સિંધુડી વાળી મેરડી મારા દાદા વિહારી દેવી મારા બાપ ભવાની દેવી. કારણ કે મિત્રો દુઃખની વાત તો હવે છે મળે. એક તો વસ્તી અજાણ નથી. મેં એવો શબ્દ કીધો મારી નાત મારી વસ્તી ને મેં સેતરી નથી, મારી વસ્તી મને સેતરી મારી વસ્તીને મેં નથી સેતરી હો. આનું સેતરું નહીં, આનું સેતરું તો વરવાની દેવી તો વરનું લાકડું બની સેવા હળગી જાવ દીકરા. પણ મારી વસ્તી માણાની થઈ મારી કીધી નોકરી મારા બનિયા મેં કીધી મારી વસ્તી ને મારી કીધી કરો મારા કયા માર્યો. અટાણા માણસ કેમ બેઠા હોય ના ભાઈ? મેં હમીહાનમાં વાત કરી ને કે મારી મેરડીનો ભૂવો રાયધનભાઈ એક તો નાનપણથી બાપ વઈ ગયો તો, અમારા હવસીભાઈ નાના નાના બસડા મૂકી અને આ જગ્યામાં હાલી નીકળ્યો. તેથી દેવીને કીધું તો મને
મારા રાધેરિયાની ધ્યાન રાખજો અને એ જ મારી મેરડીનો ભૂવો થયો સાહેબ અટાણે ઈ કેમ કઠણ કાળજુ રાખીને બેઠો છે એનું મન જાણતું છે સિંધુએ સરકાર જીથરી ડાકલા સાહેબ બીજા 3-4 મહિના થયા પોતાનો લાડક ભાઈઓ સેલૈયો વહી ગયો છો ઉજરેલ પાજરે મરનાથ એનો રાજેશ રમતો ભમતો છતાં દેવી નથી કીધું રાજનભાઈ મને મારું પાંખું વિનાનું પહોળું હતું મને મારું ઝૂંપડું હું થઈ ગયું 3 મહિના ખાલી થયા છે મારા બાપ કોઈ 100 મહિના થયા હોય તો બરોબર તો તેને ભૂલાઈ જાય સાહેબ 3-4 વર્ષનો દીકરો આમાં એનો બાપ અટાણે કેમ જીરવું તો કેમ હશે આમ ગોતે મારો રાજેશિયો મને ક્યાં મળે મારી સિંધુડી મેલડી મારો રાજેશિયો મને ક્યાં મળે આ મારે હતું ઈ હારી ગયો સિંધુડી અરે મને નટુ બુઆ બેટા જગ્યામાં તું મને વસ્તી હોય છે ઓડા પડવા દો અરે મને વસ્તીના જો રોતાના ઓડા બોલું છું ને તો મને ભગવાનની દેવીને જગતમાં મને ખોઈ નાખ્યા એમાં એ કોઈને બાપ નથી મારા સૌજીડા પ્રભાત દીકરા વસુલીનો વ્યવહાર મેં તને હાથમાં દીધો અને આ જગ્યામાં તને બાપનો ઓળખો આવે છે ને પણ મારી કીધી કરો મારા સૌજીડા મારી વસ્તી જો ક્ષેત્રમાં ઊભી થાવ ને તો મને સિંધુડી મને મેઠી મને વરવાની દેવી મને ખોઈ લાગ્યા હૌશીડો આ જગ્યાની માલપા મારી નાઈટ મારું વાલું ઝાડવું હતું મારા સૌજીડા મારા હૌશીડાની જો માયા મૂકો ને તે મને સિંધુડી મને મેહને મને વરવાની દેવીને ખોટ લાગી જાય પણ મારી વસ્તીને કેજે ઠીક રહ્યા હો બેટા મારી વસ્તી જો શેતરું ને તો મને સિંધુડી મને મેરડીને ખોટ લાગી જાય હો આમરે મારી કીધી કરજો મારા સૌજીડા મારી કીધી કરજો અને આ જગ્યામાં તો રોતા સાના નો રાખું ને એ તો મને ભગવાનની દેવી મને મંજીડાની દેવી મને ખોટ લાગી જગતમાં દેવીની કીધી કરાય
માણાનું નો થવાય ભાઈ હો. મારી નાત કહેશે કે મને 100 મહિના તો હારા તેમ તો ગામની મારી બાજુ ઠાઠડીનો નીકળ્યો છે. તું જમી હોય ને હારા તંદી ગામની મારી બાજુ ઠાઠડીનો નીકળવી જોઈએ મળી. અને બાપ આ નાના નાના છોકરા વી ગયા તને હું સાંભળ્યું સાહેબ 3-4 વર્ષનો છોકરો હોય રાજનભાઈ એ બાપને શું કહેતો કે બાપા આપણા માતાજીનો માંડવો છે એમાં મને રમાડીશ ને બાપા એમાં મને નવા લુગડા લઈ દઈશ ને એ બાપા કાલ વરવાની દેવી જમવા ઉતરશે. એ હૈયામાં હામ લઈ બધા નાના નાના છોકરા રખડતા હોય અને એમાં મારી નાય એ રાયધણીઓ એના દીકરાને ગોતતો હોય મળે. આમાં ક્યાંય મારો રાજેશ્યો છે મારા દીકરાની મન મારા દીકરાની એક તો અમારા રાજનભાઈ એની માએ નાનપણથી રડાપો ગુજાર્યો દીકરા માથે. તો કમુલાવી પોતાના બસડાને મોટા કર્યા એને સુખનું સપનું જોયું નહીં કે સપનું એને હકની ઘડી મળી નહીં સદાય દાડે દેવીના નિવેદ્યા ને બધું ભૂલી દેવી કે મને હું તને કઈ કહેતો નથી હો હું રાજધન્યો તને કાઈ કહેતો નથી મને નથી જોતી ભુવા પડી મારી પાસે ધૂણું નથી હવે તું કેને તમારી રોડે ઉભો રહો મને તું કે તો હું મારા લાજ પણ મારી મારું લે કતો મારો ઉજ્જૈન પાછળ દીકરો વયો ગયો ને હું તને નો કહું તઈ કોને કહું સાહેબ ના મનમાં એનો ફોટો છે છોકરાનો ઉપર ભાઈ ઉપર આ લેતો ઉપર હા રતનભાઈ જો દેવી હોય ને ટોટાને સુખથી જમે ને તો જમણાના હાથમાંથી પાછા જીવ છોડાય છે મારી નાય. જો દુનિયામાં દેવી હોય તો લે મારા દીકરા મારા રાજધન્યા મારા મુનિયા મારા નટુડા આ દીકરો ભાઈ 3 મહિના થઈ એક્સિડન્ટ થઈ ગયો લે બાપ અતારે ખોળામાં લઈ સોસી ઓ સિંધુએ સરકાર G3 ડાકલા સાહેબ નામ જો એના ભાઈ બંધો રોવે છે નાના છોકરા રોવે જો અમારો હત મારો અમે ભેગા રમતા અમે ભેગા રમતા સુખ લુટાય કે જુમરી સિંધુને સાહેબ અડાની નાના નાના છોકરા રોવે છે બેટા પ્રોમાં જગ્યામાં કોઈ મારી કુવાસીનું આહુડું પડી જાય ને જો મેળો જાગી નો જાવ ને
અને જમણાના હાથમાંથી પાછા જીવ નો લઈ આવું ને અને ઈનો ઈ પાછો ખોળે નો દો મારા રાજનિયા તેની દુનિયાની માલમાં મને વરવાની છે બોલ મારી બોલ મુનિયા એ માણાના નો થાતા કેતી જાવ છો માણાના થાતા જગત લીલા દીવી ન થાજો મરીના અરે મારા સમજીડા આ જગ્યાની મારી વસ્તી અને મારી દીકરીઓ મારી કલોઈઓ મારી વસ્તી રોવે અને બેટા જો હાલી નો જાવ ને અને વધેતાના લેખ ની માલપા જો પાછા લેખ નો મારું ને તેથી દુનિયાની માલપા મને વરવાની જેવી ખોવાઈ મારી આ વનના ઝાડવા રોવે છે ઓ એ ઓલો તો જગડુસા વાણિયાના બસડા રોતા હતા અને આ તો જગડુસા વાણિયા કોને રાજેશ્વર રોવે છે એ રાજનિયા એ રોમા બાબા તો તારી દીવી છે ને તો તારી ગઈ વેલ પાછી વાળશે તારું ઉયું ગયેલું રાજ પાછું આપશે નથી જોતી માયા મારે નથી જોતી નથી જોતા મારા લાઈ ધનિયા મેડિયું લાજ્યું તારે જેવું હોય ને તમારો વયો ગયેલો મને પાછો દે મારે બીજું કઈ જોતું નથી અરે બેટા આજુ સિંધુડી ગેરડી પણ હારા તંદિયા પૂછજો મને રાજનભાઈ ઓલા રાજન ને કહો મારી અટાણા મનમાં આમ જો ભટક્યા કર્યા ભટક્યા કરે મજ દેવી હું ક્યાં ભૂલ્યો મુના ભાઈ હું ક્યાં ભૂલ્યો મારો ક્યો કસૂર આ ધન છે મારે ધન મને આમ જો અટાણે કાલે વિહાપો નાખે છે તારી જગ્યામાં તને કેમ હારું લાગે કેમ હારું લાગે મો ભાંગે ભાઈ હા મળી એ મારા નટુડા
મને મુનિયા 52 પાનાનો સોપડો હાથમાં દીધો છે ને પણ મને મુનિયા તે મને નો ઓળખ્યો તે મને ઓળખી ને મને સીધુડી મને આ તું માણાનો થઈ ગયો અને આ જગ્યામાં જો મારું બીજું માનું ને તો રૂપલાની દેવી જગતની માલમાં મને પૂછે હો મારી નાચની દેવી મને પૂછે પણ બેટા આવળા નાચ અને બોલી હતી ને જો આવળા ન પાડું તેથી મને સિંધુડી મને મેળવીને જગતમાં મને ખોઈ લાગી આય બેટા રાજનભાઈ આવી કોઈ દીકરીઓ કોઈ કુવાસી તને યાદ કરે ક્યાં વહી બાપજી સુખ જોયું નહીં રાજનભાઈ વાહ મારી વાહ પણ મારે જોજે તું તો મારી મેલડી છો અને આ કોઈ કુવાસી કોઈ દીકરી તારી જગ્યામાં રોવે ને તને સારું ન લાગે હો જેના બાપ સાહેબ એના ભાઈ ને કેમ કરે મારા મામેરિયા મારા સૌતલિયા નાનપણથી બાપ તો વહી ગયો રોમા બાપ સાહેબ દીકરી તો જગતમાં દીકરી જ છે ભાઈ કાલ મારા બાપની દેવી તારી સામું જોયો અને રાધીની તારી ગઈ જો પાછી નો વાળી દઉં ને અને બેટા તને વધેતા પાછી પાછો નો લઈ આવી દો તને રાજેશ છે ને સિંધુએ સરકાર જીતી દાખલા
મને ક્યાં બોલે જોજે ઓ આ મને નથી તેના મનાવનારા કોઈ હો પાઘડીઓ વાળા વીરાઈ ગયા મારો મંજીડો વહી ગયો મારી ભવાની દેવી હવસડો પીયો ગયો અને મારો સનિયો વહી ગયો મારી બેન પણ આ જગ્યામાં હું વરવાની દેવી નથી ગયો જાવ તમારી માયા મૂકી જો હારાનો હંગા કરી તો વહી જાવ ને એ દીદી મને સિંધુડી મને મેળવીને કોઈ ટકલે બા દરિયાના કાંઠે બસડા મૂકી અને જગડું સુવાણીઓ વહી જાય ને જેમાં મારા મંજી બાપા વહી ગયા મારી નાય જેમાં મારા હવસીભાઈ વહી ગયા સનાભાઈ વહી ગયા મિત્રો તે દેવીને બ્રાહ્મણ કહેતા કહેતા મળે મને છેતરતી નહીં બાયુ ઉઠી જાય ફગુન ઉઠી જાય પણ તરત ઉઠવાનો વધાર નહીં લાવો બેટા કાશલીમાં કનેક લાવો તાંદડીયાની ભાજી લાવો જો ખાઈને ખમાની ન કરું તો તમારા નટુડા મારા સગીની મારી ખાધી કોઈક લાગી જાય તમારી ના મારી વસતિયા મને ઓળખી નહીં માલાની બની ગઈ મારી વસતિયા મને ઓળખી નહીં મારા દીવીના દુઃખની વાત કોઈ મારી વસતિયા સાંભળી નહીં મહિના થઈ ગયા જગડુ સાહેબ વાણિયાના બસડા દરિયાના કાંઠે બેઠા બેઠા વાત જોતા હતા હમણાં મારા બાપ નો વાલ આવશે પણ 8 મહિનાનો સમય આવ્યો ઓલા વાનના માણસો આવે ને રાયદનભાઈ એને પૂછે કે ભાઈ મારા બાપ નું વાન કે જોયું તું મારા બાપ મંદિરના કે વાન જોયું તું બાપ નું વાણ કઈ આવે છે અને ભેગા થાય તો કેજો ને તારા છોકરા તારી વાણ જોવે છો હા અસલ વ્યવહાર મારી વસવેલી નો આ જગતમાં જેના લે કરતા વહી ગયા હોય ને ભાઈ સદા દેવીનો થઈને બેઠો તમે જો મુનાભાઈ ભાઈઓ આને માણા કહેવાય નકર 3 મહિના થયા હોય ને તો એમ જ કે ભાઈ તમારે જાવ હોય તો જાઓ મારે દેવી પૂજવા નથી આવવું હા મારે દેવી પૂજવા નથી આવવું તમારે જાવ હોય તો જાઓ પણ આપણો દેવી પૂજક સમાજ મારી નાય દીકરા કરતા દેવીને વાલી રાખી જોવો તો
યાદ નથી કરતો દેવીએ કીધું તું મને રાજધનિયા રોતો નહીં મને રોતા નો જમાડતો નહીં મને રોવો તું ના પાડતી હોય ને હું તને રોતા નહીં જમાડું નહીં યાદ કરું પણ મને મારા કાળજામાંથી મારા દીકરાનું નામ નથી જાતું મારા બહુ શેડું પડી ગયું મારા રાજેશિયાને મને મારા બહુ શેડું પડી ગયું છે હું ઝૂંપડામાં જોવ મારું ઝૂંપડું મને ખાલી લાગે ઝૂંપડું મને ખાલી લાગે મારી જે 3 મહિના થયા હું કેમ બી જાઉં મને હું તો વાટ જોઉં છું પણ એના નિશાળિયા હોતે વાટ જોવે છું નાના નાના છોકરા રોવે છે ને સાચી વાત જોવે છે ભાઈ મને મારો સેલૈયો હોય ગયો પણ એક બાપની વેદના છે સાહેબ એ જી મારા ये जी मारा મારી વરવાની દેવીને ખમા કીધી હો પણ ઘર ને તો પણ ભલે અને દુઃખ ને મારા ઘરના સાહેબ બધાને તો સાંભળે છે પણ આ છોકરો ક્યારનો રોજ છે હિપકા ભરવા માંડ્યો ભાઈ બેઠો પણ ઘર ને અને તું ये तारा ए निशाना राजेश जाने खमा खमा પણ કુવા ડાકર પાવઠો અને બાપનો ઢગલો બેઠો મુનાભાઈ એને સામે આ તો એની ફરમાઈશ હતી ને કરે એટલે ગયામાં થઈ જાય ભાઈ સાનો રાખ ભાઈ ને સાનો રાખ પણ કુવા તેથી બાપ ઝૂંપડામાં જાય એટલે આમ ગોતે આમ ગોતે આમ ગોતે પણ એનું હાલન ઘોડિયું હોય ને એને ખાલી લાગે એનું હાલન ઘોડિયું હોય એટલે કદાચ એનું બાપ તો રહીએ કે પણ માં કોઈ દી નો રહીએ કે શું કે એ જી મારા હાલન પડે ये जी सब केनो छोकरो खोलाમાં બેહાડ્યો છે એનો છે ભાઈ राजधानी ने કેટલા છોકરા હતા મુના ભાઈ
બે દીકરીઓની એક દીકરો તો સાહેબ વાત આવે છે. એની માયા તો જો સાહેબ એ દીકરીઓ રહી ગઈ અને પોતાનો સેલૈયો વહી ગયો સાહેબ. એ બેનો કેટલી રોતી છે કે મારે મારો રાખડી બાંધનારો એ જ મારા મારી વરવાની દેવી મારે કદાચ રાજધાનીઓ ભૂલી ગયો છે પણ એની નાની નાની દીકરીનો ભાઈ વહી ગયો છે એની સામું જોજો. એનો દાદી થઈ ગયેલી હશે મારો રાખડી બાંધનારો મારો વીર મારો જગત લિયો ભાઈ હાટું તો દીકરીઓ પોતાની બેન્યું કેટલું કરતી હોય. એની છોકરીઓને પગે લગાડો અત્યારે આ લગાડો પગે લગાડો. મને તને આ દિયા ન આવે જગતમાં તને કીધી દિયા આવશે. અને હું તો કહું છું મને રોતા રાખીને ખાતી દેવો. અરે મારા નટુડા સિંધુએ સરકાર G3 ડાકલા. તારા મખે બોલી છે અસલ વ્યવહાર છે ને મખે બોલી છે. જાજો ખોટા બોલી થાવ ને તો તમારા સૌની માલમાં સિદ્ધુની બેટી નો ધર્મ આવી જાવ. આવી તો નીકળો ઓ રવા દે મને તું ખાવાની ભૂખી નથી અને આવી દીકરીનું આહુડું પડી જાય ને મારી મેલડી મારી વરવાની દેવી આ ધરતી ફાટી જાય. ઓ એ મારા નટુડા મારા સૌજીડા ભાઈ અહીંયા પડિયારમાં બોલી ગઈ છે ને હવે પાણી ખેલ્યો એ હોળાના એક રેતી છે કે બેટા મારી કીધી કરો અને માળાની મૂકી દો હારા તંદી થાય તો હોનાનો હોર તો કાઢો મારો મનિયા તેથી મને ભગવાનની દેવી પર વિહલાની દેવીને ખોટ લાગે. મારી અટાણે હમણાં જગતના કોઈને ખબર હોય કે ન હોય જગડું શાહ કોને વાન હાલક ડોલક ખાવા માંડ્યું હતું. બોલો જગડું શાહ વાણિયાનું વાન ડોલતું હતું ને એમ હમણાં હાલક ડોલક ખાવા માંડ્યું. હમણાં ડૂબી જાય
દેવીનો ભાઈ રહ્યો ગયો એલા એ ધૂણવાના શોખ નો રખાય ઈ સીમાને ઉભા રાખે તો સીમાને વહી જવાય ભાઈ ધૂણવાના શોખ ના રખાય સીમાને ઉભા રાખે સીમાને વહી જવાય નથી ધૂણવું ઘણા માણસો તો 100 મહિના માતાજી પાઘડી માં ઉતારે હારો કહેવાય કે દેવી નો તું બેઠો છે અમારા વાંકાનેર ગામ છે સાહેબ બાર વરતવા ગયા હતા જગડુસા વાણિયા ગોળે અને એના દીકરાનું એક્સિડન્ટ થયું પોતાનો દીકરો વિયો ગયો ભાઈ ગોળે અને માતાજીના ભુવા ઓઢાડો લુગડું ન મળે દીકરા લે ઓઢાડવા પાયલ એને સબને ઓઢાડવા લુગડું નતું પછી માથાથી પાઘડી પન્યું ઉતારી લીધું છે તઈ દેવી માથે ઓળતો લે બરે તાર મને શેટો પડી ગયો તારી જગ્યામાં કીધું હોત ને લઈ જઈ તો મને ઓળતો નતો પણ આ વધેની ગડીઓમાં મને પારકા પાથર જે મને લૂંટાવી નાખ્યો અમારી પાઘડી તારા મોઢ સિવાય કઈ ઉતરે નહીં અને વધેની ગડીઓમાં મને અમારા દીકરા માથે ઢાકવા હાટવા મારે પછેડી ઉતારવી પડે તેથી ધૂણવાનું બંધ કરી દીધું જેથી મારી દેવી ધૂણાવે તેથી ધૂણવું છે લે બાકી તું કે તો મારો સોટલો કાપી નાખ તું કે તો જોગીડો બની જાવ તું કે તો સાસડો બની રહ્યો જાવ પણ પાછી તો ભાઈ મારા નથી ધૂણવું મારા નથી ધૂણવું મારી દેવી સાહેબ જ્યાં નિમિત્તમાં જાય ના માના ધૂણાવા ઉભા રાખે નો ધૂણે તાવે ઉભા રાખે નો ધૂણે એક દીનો સમય એવો હતો ને ભાઈ બાજુના ગામમાં નિવેદ પછી એના દીકરાનો દીકરો જેનો બાપ પઈ ગયો હતો સાંભળો મારી એનો બાપ પઈ ગયો હતો બધા નિવેદમાં જાતા હતા પછી ઓલા દીકરાના દીકરા શું કે દાદા અમને લઈ જાવ ને નિવેદમાં બેટા કેમ લઈ જાવ હું નિવેદમાં જાવ તો મને કોઈ ધૂણાવે ના ભાઈ નટુભાઈ હું નિવેદમાં જાવ તો મને કોઈ ધૂણાવે તે છોકરાએ નબળો નિહામો નાખ્યો દાદા આ તમારો બાપ હોત ને તો તમારી પાસે રોવું પડે તમારે મારો બાપ હોત તો મારું આવડું જોઈ નો એક રાજદનભાઈ બાપ નથી સાહેબ મારો બાપ હતો તો મારું આવડું જોઈ નો એક આટલું જા કીધું ને પોતાના દાદાએ બાવડો પકડે નિવેદમાં નાખ્યો ઓહો દાદા આવ્યા ધોણાવો ભાઈ આ પાળાની જગ્યા એ ધોણાવા ઉભા રાખ્યા માન કરી મને બાખુજીની દેવી આવી ગઈ બેટા શું થાય તને ટપોરા મારો આ પાઘડી કઈ ઉતરતી નથી અને આજ મને બાખુજીની દેવી ટપોરો માર્યો જો હોયું ગયેલું રાત પાછું નો આપો ને અત્યારે વસ્તુ જો હથેળીની મારી પાસે નો રાખો ને તેની દુનિયામાં મને ગરીબની દેવીને ખૂબ લાગી જાય આ જગ્યામાં જગુડસા વાણિયા કોને વાણ હાલક ડોલક થવા માંડ્યો મારા બાપ રૂપલાની દેવી અમી હાજમાં વસતી બોલા બની કલાઈ બની મને હમણાં વાણ ડૂબી જાહે જો દુનિયામાં કોઈ દેવી કોઈ દેવસ્થાન કોઈ પીર કોઈ પિતાંબર તો દુનિયામાં કોઈ દેવીઓ હોય અટલ મારું વાણ બસાવે તે મારા બાપ રૂપલાની દેવી કીધું બાવડું પકડીને હાલ તને વરવાઈ દેવી સોવા માતા બાપ હાલ
દીવી કંકુનો શાંતો લેવા આવ્યો છે. મને મૈસના નથી જોતા, હું ધૂણવા નથી આવ્યો, હું ખાવા નથી આવ્યો દુનિયા. મને નટુડા હાલો હાલો મઠમાં તારી દીવી હું વાત માને છે. જો શરીરની દાળ સુધી રોકાય નહીં અને હારા તંદી તો કાલ વહી જાય, પણ જોકે જુગના તો વસ્તીના નો કડવી દઉં પણ રૂપલાની દેવનું ખાધેલું ખોટ થઈ જાય દીકરા. પણ મઠમાં જાય આ વસ્તી નથી રોતી ને, એ રાજધાનીઓ રોયો તો કા મળે તું રૂપલાની દેવી તને પૂછું તને શેનું દુઃખ છે? મારી નગર વિરો જાય માનવો મૂકીનો તઈ બોલી બેટા મારી વસ્તુ મને ભૂલી ગઈ, મને ઓળખતી નથી. હો જા મારી વરવાની દેવીની કીધી કરે અને રૂપલાની દેવી છો તો બેટા 76 કરોડ રૂવાના માથે રૂવારો ખાનું થવા દઉં ને અને આ જગ્યામાં જો માની બીજું માનવા દઉં ને તો મને રૂપલાની દેવીના નામનો સાડીઓ બાંધજો મને. સિંધુએ સરકાર જીતવી ડાકલા. તું બોલી છો કંકુના બાપ રૂપલાની દેવી આ વસ્તી મારાની થઈ ગઈ. દેવીએ બતાવ્યું પણ જો મારા બની જતા હોય અને જગ્યામાં જો માની બીજું માનવા દઉં ને તેથી મને રૂપલાની દેવીને જગતમાં મને સિંધુએ સરકાર જીતવી ડાકલા.